નવસારીના બેલીમોરાની સગીરાને ફોસલાવી કરણ ઉર્ફે કીર્તિ નામનો નકલી વેરધર ભગાડી ગયો હતો. છેલ્લા 20 દિવસની તપાસના અંતે બેલીમોરા પોલીસે આ નકલી વેરધરને ઝડપી પાડ્યો છે. આ શખ્સ મૂળ પુરુષ છે, પરંતુ વેરધરનું રૂપ ધારણ કરી છેલ્લા 20 દિવસથી સગીરા સાથે રહેતો હતો. પોલીસ પકડમાં આવ્યા બાદ તે પોતે નિર્દોષ હોવાની રજૂઆત કરી રહ્યો છે. મેં એને કીધું કે બહાર તું ના જા, બહાર છે ને ઇલાકો બહુ ખરાબ, રાતના ટાઈમે ગમે તે પીધેલા બીધેલા હોય એટલે તું પાછી, મેં જે કેન્ટીન પાસે બેસેલી એ કેન્ટીન પાસે તું જઈને બેસી જા. છોકરી ત્યાં આવીને બેસી ગઈ. છોકરીને મેં ચા બા પીવડાવી, છોકરીને બધું પૂછ્યું, મેં કીધું શું થયેલું, તો છોકરી મને કહે કે મારા મમ્મી લોકો એમ કે જે છોકરા જોડે મેં બોલું છું એ છોકરાને મારા મમ્મી લોકો બહુ માર્યો, એ ખાતર મેં ઘર છોડીને ભાગી આવ્યું. કોઈને શંકા ન જાય કે માથે આ શખ્સ વેરધરના વેશમાં સગીરાનું પોતાની સાથે લઈને ફરતો હતો, પરંતુ બેલીમોરા પોલીસે ઝડપી લેતા તેનો મનસીબો નિષ્ફળ થઈ ગયો છે. અમને તપાસ દરમિયાન જાણવા મળેલ કે આ વેન્ડર નકલી હોય, જેથી અમે મેડિકલી એની તપાસ કરાવતા જે સંપૂર્ણ પુરુષ હોવાની હકીકત મળેલ, જેથી તેને આ ગુનાના કામે અટક કરી આજરોજ વધુ રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ રાખેલ છે. અવની પેટ્રોલ નકલી વેન્ડર પોતે નિર્દોષ હોવાની વાત કરી રહ્યો છે. એ વાત પોલીસના માનવામાં નથી આવતી. જો નિર્દોષ હોત તો તે સગીરાનો તેના પરિવાર સાથે ભેટો કરાવી દેત, કાં તો કોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરત. ત્યારે આ અંગે દાળમાં કંઈક કાળું લાગતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નવસારીથી રાકેશ સોલંકી સાથે ન્યૂ વર્લ્ડ.